કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો. તો આજે જોવાનું આપણે ગુજરાતની ખનિજ સંપત્તિ વિશેની માહિતી, તેમાં થોડોક આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો નીચે એક લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેણે સબસ્ક્રાઈબ કર્યું છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં નાનો અમથો બેલ આવશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી છે. હું અહીંથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું એટલે તમને વિડીયોની માહિતી તમને નોટિફિકેશન બેલ દ્વારા ટીમ દ્વારા અવાજ આવશે. તો આજે જોવાનું છે ગુજરાતની ખનિજ સંપત્તિ વિશેની માહિતી. ખનિજ સંપત્તિની ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં ચોથા સ્થાને આવે છે. ફ્લોરસ્પા, અકીક, ચોક, ફાયર સ્કેલ અને સોના વાળી રેતીના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ સ્થાને આવે છે. 1 નંબર ફ્લોરસ્પા. ફ્લોરસ્પા છોટા ઉદેપુર જિલ્લાના આંબા ડુંગરમાં વિશ્વનો સૌથી વિશાળ જથ્થો રહેલો છે. ત્યાર પછી આ ઉપરાંત ભરૂચ જિલ્લાના ઝઘડિયા ઇંગરોળિયા પણ થોડા જથ્થો રહેલો છે. ફ્લોરસ્પાના ઉત્પાદનની બાબતમાં ગુજરાત એશિયામાં પ્રથમ સ્થાને આવે છે. કેટલા ગુજરાત એશિયાની અંદર પ્રથમ સ્થાને આવે છે. આંબાડુંગર નજીક કટીપાડી ખાતે ફ્લોરસ્પાના શુદ્ધિકરણનું કારખાનું આવેલું છે. કઈ જગ્યાએ? કટીપાડી નજીક. આ ખનિજ વિશ્વમાં એકમાત્ર ગ્રીનલેન્ડમાંથી મળતું હતું. આ ખનિજ એલ્યુમિનિયમના શુદ્ધિકરણ તેમજ અણુ ઉર્જાના ઉત્પાદન માટે વપરાય છે. કયું? ફ્લોરસ્પા. ત્યાર પછી 2 નંબર અકીક. અકીક મુખ્યત્વે ભરૂચ જિલ્લામાં મળી આવે છે. અકીક કઈ જગ્યાએ સૌથી વધુ મળી આવે છે? ભરૂચ જિલ્લામાં સૌથી વધુ મળી આવે છે. અકીકના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ ક્રમે છે. ભારતમાં પ્રથમ અકીક કયું છે? પ્રથમ ક્રમે છે. અકીકનું પોલિશ કામ ખંભાત અને જામનગરમાં થાય છે. તેનું પોલિશ કામ કઈ જગ્યાએ થાય છે? અકીકનું જામનગર અને ખંભાતમાં થાય છે. ખંભાતના અકીકની અનુદાન વસ્તુઓ બને છે કે નમૂનેદાર વસ્તુઓ બને છે. ત્યાર પછી બોક્સાઇટ. બોક્સાઇટ વિશેની માહિતી મેળવી આપણે કે બોક્સાઇટ ખનિજ કચ્છ અને જામનગરમાંથી મળી આવે છે. કઈ જગ્યાએથી? ખનિજ જામનગર અને કચ્છમાંથી મળી આવે છે બોક્સાઇટ. બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. શું મેળવવામાં છે? બોક્સાઇટમાંથી શું મેળવવામાં આવે છે? તો એલ્યુમિનિયમ. બોક્સાઇટની નિકાસ ઓખા બંદરેથી કરવામાં આવે છે. બોક્સાઇટની નિકાસ કઈ બંદરેથી કરવામાં આવે છે? એ તો સવાલ પૂછી શકે. તો ઓખા બંદરેથી કરવામાં આવે છે. પછી ચૂનાનો પથ્થર. 4 નંબર. ગુજરાતના ચૂનાના પથ્થરનું ઉત્પાદન અગ્રેસર છે. ત્યાર પછી ગુજરાતના લગભગ મોટાભાગના જિલ્લામાંથી ચૂનાનો પથ્થર મળે છે. ત્યાર પછી મોટાભાગે ખનિજોમાં કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 અને મેગ્નેશિયમ કાર્બોનેટ MgCO3 એક સાથે મળતા હોય છે. ખાસ કરીને આ સંજ્ઞા ઘણી વખત પૂછાય છે. કેલ્શિયમ કાર્બોનેટની સંજ્ઞા કઈ છે ને મેગ્નેશિયમ કાર્બોનેટની સંજ્ઞા કઈ છે? તે રીતે ઘણી વખત સવાલ પૂછાતા હોય છે. ત્યાર પછી જો કેલ્શિયમ કાર્બોનેટનું પ્રમાણ વધુ હોય તો ચૂનાના પથ્થર કહે છે. શું? કેલ્શિયમ કાર્બોનેટનું પ્રમાણ સૌથી વધુ હોય તો શું કહેવાય છે? તો ચૂનાના પથ્થર તરીકે તેમને ઓળખવામાં આવે છે. જો મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધુ હોય તો શું કહેવાય છે? તો લામસ્ટ્રોંગ કહે છે. ત્યાર પછી ચૂનાના પથ્થરમાંથી સિમેન્ટ ઉદ્યોગ વિકસ્યો છે. આ ઉપરાંત રસાયણ ઉદ્યોગમાં સોડા એશ બનાવવાનો ઉદ્યોગ પણ વિકસાવવામાં આવ્યો છે. ત્યાર પછી ડોલોમાઇટ. ડોલોમાઇટ એક પ્રકારનો ચૂનાનો પથ્થર છે જેમાં મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધુ હોય છે. ત્યાર પછી ઉત્તમ પ્રકારનો ડોલોમાઇટ છોટા ઉદેપુર જિલ્લામાંથી વિશાળ જથ્થો રહેલો છે. ચિરોડે વિશે માહિતી મેળવી. ચિરોડે તેને બીજું નામ શું કહેવાય છે? જીપ્સમ. આ પણ ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે. ચિરોડેને બીજા નામ કયા નામથી ઓળખવામાં આવે છે? તો જીપ્સમ. ચિરોડેના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં રાજસ્થાન અને તમિલનાડુ પછી ત્રીજા ક્રમે આવે છે. કેટલામાં ક્રમે? ગુજરાત ભારતમાં કેટલામાં? ત્રીજા ક્રમે આવે છે. પ્રથમ રાજસ્થાન, પછી બીજું તમિલનાડુ. ત્યાર પછી જામનગર જિલ્લો ચિરોડેના ઉત્પાદન દેશમાં અગત્યનો જિલ્લો ગણાય છે. તેનું સત્તાવાર કેન્દ્ર સૌથી મહત્વનું કેન્દ્ર ગણાય છે. ચેન્નાઈ માટે સાબરકાંઠા જિલ્લાનું અસોડિયા ક્ષેત્ર અને ભારતનું સૌથી મોટું ચેન્નાઈ માટેનું ક્ષેત્રફળ છે.
ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાત પ્રથમ ક્રમે આવે છે। ત્યાર પછી આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં થાન, સાયલા, મૂળી તથા મહેસાણામાં કોટી, વીરપુર, ચેન્નઈ માટીના પ્રખ્યાત ક્ષેત્રો છે। 8 નંબર, અગ્નિજીત માટીના ફ્લાયર, અગ્નિજીત માટી તો એને બીજો શું કહે છે? ફાયર ક્લે। અગ્નિજીત માટીના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં પ્રથમ ક્રમાંકે છે। આ માટી 1500 સેલ્સિયસ જેટલું તાપમાન સહન કરી શકે છે। તાંબુ, સીસુ અને જસત। તાંબુ, સીસુ અને જસતનો બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકામાં જથ્થો રહેલો છે। ત્યાર પછી કેલ્શિયમ કાર્બોનેટ, કેલ્સાઇડના ઉત્પાદનમાં ગુજરાત રાજસ્થાન પછી બીજા ક્રમે છે। ભારતમાં કેટલા ક્રમે છે કેલ્સાઇડનું ઉત્પાદન? ગુજરાતની અંદર બીજા ક્રમે। પહેલું કોણ છે? તો રાજસ્થાન। ત્યાર પછી 11 નંબર, બેન્ટોનાઇટ। આ ખનિજ સૌંદર્ય સાધનોની નોની બનાવટમાં, દવાઓ બનાવટમાં, કેટલાક રસાયણનો ઉપયોગમાં પણ વપરાય છે। આ ખનિજ કચ્છ, ભાવનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી મળી આવે છે। ત્યાર પછી 12 નંબર, હોલેસ્ટોનાઇટ। આ ખનિજ દુનિયાના અમુક જ દેશોમાં રહે છે। ભારતમાં માત્ર રાજસ્થાનમાં જ મળી આવે છે। કે હોલેસ્ટોનાઇટ કેમ ભારતમાં કઈ જગ્યાએથી મળી આવે છે? માત્ર રાજસ્થાનની અંદરથી મળી આવે છે। પરંતુ હવે આ કિંમતી ખનિજ બનાસકાંઠા જિલ્લામાં પણ તાલુકામાંથી ધોળા, ધનપુર, મોજી, જામરિયા ક્ષેત્રોમાંથી પણ મળી આવ્યા છે। ગુજરાતમાંથી પણ મળી આવેલા છે। ગ્રેફાઇટના પંચમહાલ, જાંબુઘોડા, દાહોદના દેવગઢ બારિયા અને છોટાઉદેપુર જિલ્લામાંથી મળી આવે છે। ગ્રેફાઇટનો ઉપયોગ કેમાંથી કરવામાં આવે છે? આપણે જે પેન્સિલ લખવી છે તેની અંદર જે ગ્રેફાઇટ આવે છે તેને ગ્રેફાઇટનો ઉપયોગ કરીએ છીએ। લિગ્નાઇટ કચ્છનું પ્રાંતોમ સૌથી મહત્વનું છે। ગુજરાત એન્થેસાઇડ અને બિટુમિન પ્રકારનો કોલસો મળતો નથી। ત્યાર પછી 15 નંબર, ખનિજ તેલ અને કુદરતી વાયુ। ગુજરાતમાં સૌપ્રથમ 1958માં લોણેજ ખંભાત પાસેમાં સૌપ્રથમ ખનિજ તેલ અને કુદરતી વાયુ મળી આવ્યા હતા। અંકલેશ્વર તેલ ક્ષેત્રે ભરૂચ દેશમાં સૌથી અગત્યનું સ્થાન ધરાવે છે, જે ગુજરાતનું સૌથી તેલ ક્ષેત્ર છે। ઉપરાંત ગાંધાર ક્ષેત્રે પણ ભરૂચ જિલ્લામાં આવેલું છે। તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જેને સબસ્ક્રાઈબ કર્યું છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ। અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં નાનું તો બેલ હશે તેના પર ક્લિક કરશો તો ડે લેવલ આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે। તો ખુશ રહો મિત્રો, આજે બધો સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ।